યુટ્યુબ સુપર સહેલિયા ચેનલ પરથી હું દીપા ગજર આજે રસોઈના રાણીના પ્લેટફોર્મ પર તમને બતાવી રહી છું દૂધીની દાળ. આ દૂધીની દાળ જેને ડોક્ટરે તુવેરની દાળ ખાવાની ના પાડી છે એના માટે બ્લેસિંગ છે. દાળ ભાત વગર ગુજરાતીઓને ન ચાલે. તો આ તુવેરની દાળની બદલે તમે દૂધીની દાળ બનાવીને એન્જોય કરી શકો છો. એનો ટેસ્ટ એકદમ તુવેરની દાળ જેવો જ આવતો હોય છે અને આ દાળ ઉપવાસમાં પણ ખાઈ શકાય છે. તો ચલો હવે રેસીપી તરફ વળીએ અને ફટાફટ બનાવીએ દૂધીની દાળ. તો દેખાવમાં લાગે છે ને બિલકુલ તુવેરની દાળ જેવી, જેને તમે ભાતની સાથે ખાઈ શકો છો અને ઉપવાસમાં બનાવી હોય તો મોરૈયાની સાથે. તો ચાલો શરૂઆત કરીએ. 200 ગ્રામ જેટલી દૂધી લેવાની છે, બરાબર ધોઈ લેવાની છે, એની છાલ કાઢી લેવાની છે. છાલ કાઢી અને પછી એના સ્ક્વેર પીસીસ કરી લેવાના છે. અહીંયા બિયા વગરની દૂધી હોય તો વધારે સારું, અને થોડા ઘણા બિયા હોય તો બી ચાલી જાય છે, વાંધો તો નથી જ આવતો. આ રીતે સ્ક્વેર પીસીસ કરી અને પછી એને પ્રેશર કુકરમાં બરાબર ધોઈ અને લઈ લેવાની છે. તો આ રીતે મેં ધોઈ લીધા અને પ્રેશર કુકરમાં લઈ લીધું છે. હવે એક મીડિયમ સાઇઝનું ટમેટું લઈશું અને એને ધોઈ અને એના પણ આ રીતે સ્ક્વેર ટુકડા કરી અને દૂધીની સાથે જ પ્રેશર કુકરમાં બાફી લઈશું. લગભગ પોણો ગ્લાસ જેટલું, પોણાથી 1 ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે અને 2 થી 3 વિસલ થવા દેવાની છે. બીજા મસાલામાં જોઈ લઈએ આપણે. અહીંયા મેં લીલા કોથમીર, આદું, મરચાં, લીમડી એટલે કે કઢીપત્તા, તજ, લવિંગ, હિંગ અને બીજા મસાલાના ડબ્બા જે તમે બધા નોર્મલી દાળમાં નાખતા હોય છે એ જ લેવાના છે. વઘારનું લાલ મરચું, તેલ વઘાર માટે તો જોઈશે જ. અને સાથે સાથે આપણે અહીંયા જેમ ગુજરાતી દાળમાં નાખીએ છીએ ગોળ અને ખટાશ આગળ પડતી, તો અહીંયા પણ ગોળ અને ખટાશ લેવાની છે. અહીંયા આમચૂર પાવડર અને ગોળ લીધો છે. તો સરખી રીતે 3 વિસલ થઈ જાય, કુકર ઠંડુ પડે ખોલવાનું છે. બ્લેન્ડર ફેરવી અને સરસ રીતે એક રસ કરી લેવાનું છે. જેમ તુવેરની દાળ બાફ્યા પછી બ્લેન્ડર ફેરવીને આપણે એક રસ કરીએ છીએ એ જ રીતે આ દૂધી પણ આપણે આ રીતે ક્રશ કરી લેવાની છે. સરસ રીતે બ્લેન્ડ કરી એક રસ થાય અને કન્સિસ્ટન્સી આ રીતે આવી જાય એટલે આપણે એને ઉકળવા માટે મૂકવાની છે. અને જેમ ગુજરાતી દાળમાં જે મસાલા કરતા હોય છે એ જ રીતે આ દાળમાં મસાલા કરવાના છે. આ મેં પ્રમાણસર મીઠું નાખી દીધું, લગભગ 1.5 થી પોણી ચમચી જેટલું. હળદર 1/2 ચમચી જેટલી નાખી દીધી. ધાણા જીરુંનો પાવડર પોણી ચમચી જેટલો નાખી દીધો. લાલ મરચુંનો પાવડર 1/2 ચમચી જેટલું નાખી દીધો. 1 લીલું મરચું કાપેલું નાખી દીધું અને બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લેવાનું છે. ગુજરાતી દાળમાં આદું, બીજું ખટાશ અને ત્રીજું ગળપણ, આ 3 વસ્તુ આગળ પડતું હોય છે તો એનો ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે. આ મેં આમચૂર પાવડર લગભગ 1 થી 1.25 ચમચી જેટલો અને એ જ પ્રમાણે ગોળ એ પણ 1 થી 1.25 ચમચી જેટલો. બધું સરસ રીતે હલાવી દેવાનું છે, મિક્સ કરી લેવાનું છે. મીડિયમ સ્લો ફ્લેમ રાખવાની છે અને ગેસ ઉપર દાળને ઉકળવા દેવાની છે. બધું મિક્સ થઈ જાય અને સરસ રીતે ગોળ ઓગળી જાય ત્યાં સુધી થોડી વાર હલાવવું જોઈએ જેથી ગોળ નીચે ચોંટે ના. આદુનો ટુકડો પણ છીણી લેવાનો છે અને એને પણ એડ કરી લેવાનો છે. બસ ઓલમોસ્ટ બધા મસાલા આપણા થઈ ગયા છે અને દાળને એકદમ મીડિયમ સ્લો ફ્લેમ રાખી ઉકળવા દઈશું. બીજી બાજુ વઘાર કરી લઈએ. વઘાર માટે 2 ચમચી જેટલું તેલ, એમાં મેથી દાણા નાખવાના છે 1/2 ચમચી જેટલા. એમાં મેથી થાય એટલે રાઈ. જો તમે ઉપવાસ માટે દાળ બનાવતા હોય તો મેથી અને જે રાઈ નાખી એના બદલે જીરું નાખી અને વઘાર કરવાનો. આ કઢીપત્તા નાખી દીધા અને કઢીપત્તા નાખ્યા પછી આપણે એમાં તજ, લવિંગ, હિંગ બધું નાખી અને પછી આ સરસ રીતે તૈયાર થયેલો વઘાર ઉકળતી દાળમાં એડ કરી અને થવા દઈશું. તો આ વઘાર આપણે એડ કરી લીધો છે અને હવે દાળને સરસ રીતે ઉકળવા દેવાની છે. જોઈએ એવી કન્સિસ્ટન્સી થોડી જાડી થઈ જાય ત્યાં સુધી એને ઉકળવા દઈશું અને પછી આ ગરમા ગરમ દાળ એન્જોય કરીશું. તો આ રીતે કન્સિસ્ટન્સી આવી જાય ત્યાં સુધી દાળને ઉકાળવાની છે અને ગાર્નિશ કરીશું કોથમીર એટલે કે લીલા ધાણાથી. તો આ રીતે બારીક કાપેલા લીલા ધાણાથી ગાર્નિશ કરી આ દાળને આપણે ભાત સાથે એન્જોય કરી શકીએ. ઉપવાસ હોય તો મોરૈયાની સાથે આ દાળ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો જોતા રહો રસોઈની રાણી પર નવી નવી રેસીપી અને સુપર સહેલિયા યુટ્યુબ ચેનલને ફોલો કરજો.
થેન્ક યુ.